નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. બાયોસ્ટેટિસ્ટિક્સ એન્ડ રિસર્ચ મેથોડોલોજી સબ્જેક્ટનું ઇન્ટ્રોડક્શન પાર્ટ 1 માં છે. દેન યુનિટ 1 ના ઇન્ટ્રોડક્શનમાં સ્ટેટિસ્ટિક્સ ટર્મ અને બાયોસ્ટેટિસ્ટિક્સની ટર્મ આ બંને ટર્મ કવર કરેલી છે. જો આપે હજુ સુધી પાર્ટ 1, 2 અને 3 ના વિડીયો ના જોયા હોય તો આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો. અને જો આપે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલ બેલ આઇકોન પ્રેસ કરી દો કે જેથી નવો વિડીયો અપલોડ થતા સૌથી પહેલા નોટિફિકેશન તમને મળી જાય. આ વિડીયોમાં આપણે ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન ટર્મને કવર કરવાની છે. તો ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશનમાં આગળ વધતા પહેલા અમુક ટર્મ્સ કે જે તમારે જાણવી ખૂબ જ જરૂરી છે. તો સૌથી પહેલા આપણે ટર્મ્સ જોઈશું કે કઈ ટર્મનો મીનિંગ શું થાય છે. સૌથી પહેલી ટર્મ છે ક્લાસ લિમિટ્સ. ક્લાસ લિમિટ એટલે શું થાય? લોઅર લિમિટ એન્ડ અપર લિમિટ એને કહેશું ક્લાસ લિમિટ્સ. જેમ કે એક્ઝામ્પલ આપેલું છે 30 to 40. માનો કે આપણે એમ કહીએ કે તમારા ક્લાસમાં 60 થી 70 વચ્ચે કોને માર્ક્સ આવે છે, તો 60 થી 70 જે થયું એ થઈ ગયું ક્લાસ લિમિટ્સ, રાઈટ? લોઅર લિમિટ એન્ડ અપર લિમિટ, ધેટ ઇઝ ક્લાસ લિમિટ્સ. સેકન્ડ ટર્મ આવે છે ક્લાસ ઇન્ટરવલ્સ. ક્લાસ ઇન્ટરવલ એટલે શું? ડિફરન્સ બિટવીન અપર લિમિટ એન્ડ લોઅર લિમિટ. જે અપર લિમિટ અને લોઅર લિમિટ વચ્ચેનો જે ડિફરન્સ છે એને કહેવામાં આવે છે ક્લાસ ઇન્ટરવલ. જેમ કે એમ કીધું કે 60 થી 70 વચ્ચે કોને માર્ક્સ આવેલા છે, રાઈટ? તો આનો ક્લાસ ઇન્ટરવલ શું થશે? ડિફરન્સ બિટવીન અપર લિમિટ એન્ડ લોઅર લિમિટ, ધેટ ઇઝ 10 થશે, રાઈટ? માનો કે એક બીજું એક્ઝામ્પલ આપેલું છે કે 10 to 20 ની લિમિટ હોય તો એમાં ક્લાસ ઇન્ટરવલ આપણે શું કહી શકીએ? ક્લાસ ઇન્ટરવલ થશે 10. ઓકે, સમજાઈ ગયું? ક્લાસ લિમિટ એટલે શું? લોઅર એન્ડ અપર, ધેટ ઇઝ ક્લાસ લિમિટ. અને બંનેનો ડિફરન્સ જે મળશે એ ક્લાસ લિમિટનું આપણને ઇન્ટરવલ મળશે. ઓકે, ક્લાસ ઇન્ટરવલ માટે આપણે હજુ એક એક્ઝામ્પલ જોઈએ. If the marks of 50 students are varies between 10 and 80, if we want to form 7 classes, then class intervals would be. તો શું કીધું? જે ક્લાસ લિમિટ આપેલી છે 10 to 80 ની એનો ડિફરન્સ ડિવાઇડેડ બાય શું થશે? નંબર ઓફ ક્લાસીસ કે જે ફોર્મ કરવાના છે. તો લિમિટ શું છે? 80 and 10. તો શું આન્સર આવશે? 80 minus 10. લાર્જ યુનિટ માઇનસ સ્મોલ. લાર્જ છે 80 માઇનસ સ્મોલ થશે 10 અને ક્લાસીસ કેટલા ફોર્મ કરવાના છે? 7. તો નંબર ઓફ ક્લાસીસ આવશે 7. તો આન્સર શું આવશે? 10. ક્લાસ ઇન્ટરવલ શું આવે? 10 આવે. ક્લાસ ઇન્ટરવલ શું થશે? 10 to 20, 20 to 30 એન્ડ વચ્ચે આવશે એક 30 to 40, then 40 to 50, 50 to 60, 60 to 70 and 70 to 80. ટોટલ કેટલા થશે? 7 classes. Then next term is range. Difference between largest and smallest unit, that gives range. And then mid value or midpoint. સેન્ટ્રલ પોઈન્ટ ઓફ ક્લાસ ઇન્ટરવલ. જે ક્લાસ ઇન્ટરવલ બધા આવશે એનો જે સેન્ટ્રલ પોઈન્ટ હશે that is mid value or midpoint. Then frequency કોને કહેવાય? Number of observation within particular class interval, that is frequency. For example, અહીંયા various weight આપેલા છે, અલગ અલગ weight આપેલા છે. 30 to 40 kg, then 40 to 50 છે, 50 to 60 છે, 60 to 70, 70 to 80, 80 to 90 and 90 to 100. તો હવે particularly 30 to 40 kg માં કેટલા પર્સન આવે છે? 25%. મતલબ કે 25 લોકો એવા છે કે જેનો વેઇટ 30 થી 40 ની વચ્ચે છે. મતલબ કે અમુકનો 31 kg વેઇટ છે, અમુકનો 34 કિલોગ્રામનો વેઇટ છે, અમુકનો 39 કિલોગ્રામનો વેઇટ છે. તો શું થશે? એવા 25 લોકો છે કે જેનો વેઇટ 30 to 40 વચ્ચે આવે છે. એવી રીતે એવા 53 લોકો છે કે જેનો વેઇટ 40 to 50 વચ્ચે આવે છે. 77 લોકોનો વેઇટ 50 to 60 kg ની વચ્ચે આવે છે. 95% એવા છે કે જેનો વેઇટ 60 to 70 kg ની વચ્ચે આવે છે. તો એવી રીતે વેરિયસ ડેટા આપેલા છે કે અલગ અલગ વેઇટ ઇન્ટરવલમાં કેટલા પર્સન આવે છે. તો આ જે નંબર ઓફ પર્સન થયા એને શું કહેશું? ફ્રીક્વન્સી. ઓકે, શું કીધું? કે કોઈ એક જેમ કે 30 થી 40 kg માં કેટલા લોકો આવે છે? તો કે ભાઈ 25 લોકો એવા છે કે જેનો 30 થી 40 કિલોગ્રામ જેટલો વેઇટ આવે છે, રાઈટ? કોકનો 31 છે, કોકનો 34 છે, એવી રીતે અલગ અલગ ડેટા હોય છે.
તો 25 લોકો છે કે જેનો 30 થી 40 કિલોગ્રામનો વેઇટ છે. એવી રીતે આ જે ડેટા મળશે આપણને નંબર ઓફ પર્સન્સના, એ ઓબ્ઝર્વેશનને આપણે શું કહેશું? ફ્રીક્વન્સી. ડેફિનેશન આપેલી છે, નંબર ઓફ ઓબ્ઝર્વેશન વિધિન પર્ટિક્યુલર ક્લાસ ઇન્ટરવલ. પર્ટિક્યુલરલી આ ક્લાસ ઇન્ટરવલનો જે નંબર ઓફ ઓબ્ઝર્વેશન હશે એને આપણે શું કહેશું? ફ્રીક્વન્સી. કોઈ એક ક્લાસ ઇન્ટરવલના જે પણ ઓબ્ઝર્વેશન ડેટા મળે છે એ ઓબ્ઝર્વેશન ડેટાને આપણે કહીએ છીએ ફ્રીક્વન્સી. તો ટોટલ ફ્રીક્વન્સી શું થશે? 420. આ બધી પર્ટિક્યુલર ઇન્ડિવિજ્યુઅલ ક્લાસ ઇન્ટરવલની ફ્રીક્વન્સી થશે, રાઈટ? તો ટોટલ ફ્રીક્વન્સી શું થશે? 420. ઓકે, સમજાણું? કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. Then next term છે number of class interval. Select the lowest and the highest of the values. જે પણ વેલ્યુ આપેલી છે એની લોવેસ્ટમાં લોવેસ્ટ વેલ્યુ કઈ છે અને હાઈએસ્ટમાં હાઈએસ્ટ વેલ્યુ કઈ છે, એના ઉપરથી તમને મળશે નંબર ઓફ ક્લાસ ઇન્ટરવલ. અને એ ડિસાઇડ કરવા માટે એક સ્ટર્જ રૂલ પણ એપ્લાય થાય છે. એની ફોર્મ્યુલા છે k is equal to 1 plus 3.322 log 10 n, કે જેમાં n શું છે? ટોટલ નંબર ઓફ ઓબ્ઝર્વેશન. કેટલા ઓબ્ઝર્વેશન છે એ થઈ જશે n. ધેન લોગ એટલે તો આપણને ખબર જ છે, લોગેરિધમ ઓફ નંબર થાય. અને k એટલે શું થશે? નંબર ઓફ ક્લાસ ઇન્ટરવલ. તો નંબર ઓફ ક્લાસ ઇન્ટરવલ તમારે ફાઇન્ડ આઉટ કરવા માટેની સ્ટર્જ રૂલની ફોર્મ્યુલા આપેલી છે. આપણે એ વધુ એક્ઝામ્પલથી સમજીએ કે ઇફ નંબર ઓફ ઓબ્ઝર્વેશન માનો કે 10 છે, તો આ 10 શું થયું? n થશે ને. નંબર ઓફ ઓબ્ઝર્વેશન 10 થશે. તો ફોર્મ્યુલામાં તમે n is equal to 10 મૂકશો તો આન્સર શું આવશે? 4. તો 4 શું થશે? નંબર ઓફ ક્લાસ ઇન્ટરવલ. બીજું એક્ઝામ્પલ જોઈએ કે માનો કે નંબર ઓફ ઓબ્ઝર્વેશન 100 છે, તો 100 શું થયું? n થયું. તો n ની જગ્યાએ તમે 100 રાખો તો આન્સર શું આવે છે? 8 આવે છે. મતલબ કે 8 શું છે? નંબર ઓફ ક્લાસ ઇન્ટરવલ. નેક્સ્ટ છે સાઇઝ ઓફ ક્લાસ ઇન્ટરવલ. તો એના માટે ઇક્વેશન છે સાઇઝ ઓફ ક્લાસ ઇન્ટરવલ ઇઝ પ્રોપોર્શનલ ટુ 1 અપોન નંબર ઓફ ક્લાસ ઇન્ટરવલ. તો એનું ઇક્વેશન બની જશે કે ઇઝ ઇક્વલ ટુ રેન્જ અપોન નંબર ઓફ ક્લાસ ઇન્ટરવલ. અને નંબર ઓફ ક્લાસ ઇન્ટરવલનું ફોર્મ્યુલા રાખીએ એટલે ફાઇનલ ઇક્વેશન તમને આ મળશે. રેન્જ એટલે આપણે આગળ જોયું કે શું થશે? લાર્જેસ્ટ વેલ્યુ માઇનસ સ્મોલેસ્ટ વેલ્યુ. તો એનાથી તમને રેન્જ મળી જશે. તો આટલી ટર્મ્સ હતી. ઇઝી ટર્મ છે કે આપણને ઓલરેડી આવડતી જ હોય, આપણને ખબર જ હોય, પણ તો પણ એ જાણવી જરૂરી છે. ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશનમાં આ બધી ટર્મનો યુઝ થાય છે, એટલા માટે ન ખબર હોય તો જાણી લેવી જોઈએ. અને આવડતી હોય તો વેરી ગુડ. અને જો એને રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવી શકો છો. નેક્સ્ટ છે રીઝન્સ, કે આપણે ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન શું કામ કન્સ્ટ્રક્ટ કરવી જોઈએ, ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશનની જરૂર શું છે. સૌથી પહેલી વસ્તુ કે જે ડેટા આપણે લઈએ છીએ એ ડેટાને એનાલાઇઝ કરવા માટે ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન કન્સ્ટ્રક્ટ કરવું ઇમ્પોર્ટન્ટ છે. સેકન્ડ વન કે જે સેમ્પલ ડેટાનું ડિસ્ટ્રીબ્યુશન હોય એના પરથી તમારે કોઈ અનનોન પોપ્યુલેશન ડિસ્ટ્રીબ્યુશનની ફ્રીક્વન્સી એસ્ટિમેટ કરવી હોય તો એ પણ તમે ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશનની હેલ્પથી કરી શકો છો. અને થર્ડ, to facilitate the computation of various statistical measures. એટલા માટે ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન છે એ કન્સ્ટ્રક્ટ કરવું ઇમ્પોર્ટન્ટ છે. તો આ હતી વેરિયસ ટર્મ્સ કે જે ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશનમાં યુઝ થાય છે, એટલા માટે એની માહિતી લેવી ખૂબ જ જરૂરી છે. અને રીઝન કે આપણે ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન શું કામ કન્સ્ટ્રક્ટ કરવાનું છે. આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે. તો વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને વધુને વધુ આ સબ્જેક્ટને રિલેટેડ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ વેરી મચ.